આજનો વિડીયો એ તમામ પુરુષો માટે અથવા તો યુવાનો માટે છે જે બજારના હેલ્થ ટોનિક ખાઈને આરોગ્ય મેળવવા ઈચ્છે છે. ઘણા યુવાનો જીમમાં જાય છે અને વિવિધ પ્રકારના પ્રોટીન પાવડર ખાઈને હેલ્થ મેળવવા માટે પ્રયત્નો કરે છે, પરંતુ આ બધાની ખૂબ લાંબા સમય આડઅસર થાય છે અને થતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરવી છે કે કેવું એવું હેલ્થ ટોનિક, કેવો એવો પ્રોટીન પાવડરનો વિકલ્પ જે તમે ઘરે બનાવી શકો, તમામ પુરુષો માટે, તમામ યુવાનો માટે એ બેસ્ટ ટોનિક હોઈ શકે. આ તમામ મુદ્દાઓ સાથે વિસ્તારથી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો આજનો વિડીયો માત્ર ને માત્ર પુરુષો માટે. આપણા આયુર્વેદ શાસ્ત્રોની અંદર ઘણા બધા એવા ટોનિકોનું વર્ણન છે જે દાળ ભાત શાક રોટલીના દાયરામાં નથી આવતા. જે ટોનિકને તમે કહી શકો, એને મેડિસિન પણ ન કહી શકાય, તેને ભોજન પણ ન કહી શકાય, પરંતુ તેને ફૂડ સપ્લિમેન્ટરી કહી શકાય. આપણા શરીરની અંદર જ્યારે ભોજનના વિકલ્પની પૂર્તિ રૂપે પણ ભોજનની સાથે સાથે પણ કઈક એવી જો વસ્તુ લેવામાં આવે જે આપણા શરીરને સુડોળ બનાવે, જે આપણા શરીરને લાંબા સમય સુધી યુવાન અને સ્વસ્થ રાખી શકે, આવા તમામ ટોનિકોનું વર્ણન આપણા શાસ્ત્રોમાં છે. તો એક હેલ્થ ટોનિક જે તમે ઘરે બનાવી શકો તેની સૂચિ આ પ્રમાણે છે. 30 ગ્રામ શતાવરી પાવડર, 30 ગ્રામ અશ્વગંધા પાવડર, 30 ગ્રામ જેઠીમધનો પાવડર, જેને મુલેઠી અથવા તો યષ્ટીમધુ પણ કહેવામાં આવે છે, 30 ગ્રામ ગોખરુનો પાવડર, 30 ગ્રામ બ્રાહ્મીનો પાવડર, 30 ગ્રામ આમળાનો પાવડર અને 30 ગ્રામ ભૃંગરાજનો પાવડર. ટોટલ 7 વસ્તુ થાય છે. આ 7 વસ્તુને તમે પાવડર ફોર્મમાં અથવા તો આખી લઈ આવીને ઘરે પાવડર કરશો તો વધારે સારું છે. આ 7 વસ્તુને સારી રીતે મિશ્રણ કરીને તૈયાર કરી દો અને કોઈ સારી ડબ્બીમાં પેક કરીને મૂકી દો, અને જે ટોનિક તૈયાર થશે આ તમારો પ્રોટીન પાવડરનો વિકલ્પ છે. આ પાવડર તમારો હેલ્થ ટોનિકનો વિકલ્પ છે. આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ તે 7 વસ્તુની અંદર ડિવાઈડ થાય છે, એટલે કે સપ્ત ધાતુ બને છે. રસથી લઈને શુક્ર સુધી, રસથી લઈને સ્પર્મ સુધી, વીર્ય સુધી. આ 7 ધાતુ જો આપણા શરીરમાં સારી બની શકે તો આપણે નિરોગી અને સ્વસ્થ રહી શકે. તો જો આ ટોનિકનું સેવન તમામ યુવાનો કે પુરુષ કરશે તો તેના શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાવાળી સપ્ત ધાતુનું નિર્માણ કરવા માટે આ ટોનિક તમે મદદગાર સાબિત થશે. યુવાવસ્થામાં જ્યારે કોઈ કિશોર પ્રવેશે છે ત્યારે એનો અવાજ ચેન્જીસ થઈ જાય છે, એના ચહેરા ઉપર ખૂબ પિમ્પલ્સ થવા લાગે છે, કારણ કે હોર્મોન્સ ખૂબ ઇનબેલેન્સ થતું હોય, શરીરની અંદર વીર્યની ઉત્પત્તિ સારા એવા પ્રમાણમાં થવા લાગતી હોય. તો ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બને, ઉત્તમ ગુણવત્તાનું શુદ્ધ વીર્ય બને ખૂબ જરૂરી છે. અને એ જો અશુદ્ધ હશે તો આપણા શરીરની અંદર એ ટોક્સિન બહાર નીકળતા હોય છે અને એનો સીધી અસર ચહેરા ઉપર ફોડલીઓ થવી, પિમ્પલ્સ થવી ખૂબ વિપુલ પ્રમાણમાં થવા લાગતું હોય. તો જે કોઈ કિશોરો, જે કોઈ યુવાનો પોતાના ચહેરાનો ગ્લો બનાવી રાખવા ઈચ્છતા હોય, ખીલ, પિમ્પલ્સથી વગેરે બચવા માંગતા હોય, તેમણે પોતાના ભોજનની અંદર ફૂડ સપ્લિમેન્ટરી રૂપે આ ટોનિકનું સેવન જરૂર કરવું જોઈએ. આપણા શરીરની અંદર કેલ્શિયમ જો પૂરતા પ્રમાણમાં હશે તો આપણા હાડકા જે છે ખૂબ સ્વસ્થ રહેશે. જો યુવાનો ઈચ્છતા હોય, જો કે મોટી ઉંમરના લોકો પણ ઈચ્છતા હોય કે હાડકા સંબંધિત સમસ્યા ન આવે, તો 14 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના તમામ જે યુવાનો છે, તમામ જે લોકો છે, તમામ જે પુરુષો છે, તેમણે આ ટોનિક પોતાના ભોજનમાં જરૂર સ્થાન આપવું જોઈએ. આ ટોનિકની અંદર પહેલી જે આપણે વાત કરી તે શતાવરી છે. શતાવરીનો સ્વભાવ જે ઠંડો છે. સામાન્ય રીતે યુવાનોની અંદર પિત્ત ડોમિનેટ હોય છે, તેના શરીરમાં પિત્ત દોષ વધારે વિકૃત થવાની સંભાવના રહેતી હોય છે. તો આ ટોનિકની અંદર જે શતાવરી નાખવામાં આવી છે, જે પિત્ત સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે એને શાંત કરે છે. આપણે જે કંઈ વીર્યની વાત કરીએ છીએ તેના 2 ગુણ હોય છે, શીત વીર્ય અને ઉષ્ણ વીર્ય. આપણા શરીરમાં ઉષ્ણ વીર્ય પણ હોવું જોઈએ અને શીત વીર્ય પણ હોવું જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ તે મોટા ભાગે એસિડિક હોય છે. એના કારણે જે લાસ્ટમાં જે વીર્ય બને છે તે ઉષ્ણ ગુણ પ્રધાન બને છે. તો આ ટોનિકની અંદર રહેલું શતાવરી જે છે આપણા શરીરમાં પિત્તને શાંત કરે છે, અને એના કારણે જે લાસ્ટમાં જે વીર્ય બને છે, સ્પર્મ બને છે, તે શીત ગુણ પ્રધાન પણ બની શકે છે, અને એના કારણે ગરમી સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે તેને નિવારી શકાય છે. આપણે સામાન્ય રીતે ઘોડાને જ્યારે કલ્પના કરીએ છીએ ત્યારે કે જે તેજ હોય, તર્રાર હોય, જેની માંસપેશીઓ એકદમ સુડોળ હોય, શરીર એકદમ નિરોગી અને સ્વસ્થ હોય, હંમેશા એનર્જીથી ભરેલો હોય, પોતે કે આળસુ કે બેસી રહેલો ના હોય, કારણ કે આપણે ક્યારે બેઠેલો ઘોડો જોયો છે નહીં. એ હંમેશા ઊભો હોય, સ્થિર હોય, ચલાયમાન હોય, ગતિમાન હોય. તો યુવાવસ્થાના જે કોઈ ગુણ હોવા જોઈએ, વાણીની અંદર પ્રભુત્વ હોય, પર્સનાલિટી સારી હોય, એ જ્યારે કોઈ પણ કાર્ય કરતો તેમાં સ્ફૂર્તિ અને એનર્જી દેખાવી હોય, આ તમામ યુવાનોના શરીરમાં હોવું જરૂર છે. પરંતુ વર્તમાન સમયની અંદર યુવાઓના જે કંઈ ગુણ હોવા જોઈએ દેખાતા હોતા નથી, કારણ કે
આ બધા જે કે ડબલાઓ હેલ્થ ટોનિક તમે ખાવ છો, એ ક્યારે પણ આ બધી વસ્તુની પૂર્તિ કરી શકે નહીં, અને કરશે તો તેની ખૂબ આડઅસર છે. આ ટોનિક જે છે તે બલ્ય છે, કારણ કે તેની અંદર અશ્વગંધા નાખવામાં આવી છે. તો યુવાવસ્થામાં લાંબા સમય સુધી આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ રાખવું હોય, શરીરની અંદર સારી એનર્જી મેળવવી હોય, તો આ ટોનિકને આપણે જરૂર સેવન કરવું જોઈએ. આ ટોનિકની અંદર યષ્ટિમધુ છે, જેને આપણે મુલેઠી કહીએ છીએ અથવા તો જેઠીમધ પણ કહીએ છીએ. જેઠીમધ કે મુલેઠી જે છે એ ઉષ્ણ ગુણ પણ નથી અને શીત ગુણ પણ નથી. મુલેઠી એ ઉત્તમ ગુણવત્તાનું વીર્ય નિર્માણ કરનારું એક ટોનિક છે. વર્તમાન સમયની અંદર યુવાઓમાં વીર્યના દોષો ખૂબ વધ્યા છે. વર્તમાન સમયની અંદર પુરુષોમાં વીર્યની ગુણવત્તા ધીરે ધીરે એનું સ્તર નીચે પડવા લાગ્યું છે. જો તમે આ ટોનિકનું સેવન કરશો કે જેની અંદર મુલેઠી, જેઠીમધ, યષ્ટિમધુ પણ નાખવામાં આવે છે, એ આપણા શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાનું વીર્ય નિર્માણ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ યુવા વર્ગના વિદ્યાર્થીઓ હોય, બહાર રહેતા હોય, પીજીમાં રહેતા હોય, ભણતા હોય, ઉદાહરણ તરીકે કોઈ વિદ્યાર્થીને MBBS કરવું છે તો એને 4 વર્ષ 5 વર્ષ બહાર રહેવું પડશે. ત્યાં ભોજન એના હાથમાં નથી. જે કઈ ભોજન એને પીજીમાં મળશે, કેન્ટીનમાં મળશે, અથવા તો જે કઈ વ્યવસ્થા થતી હોય છે, 4 વર્ષ 5 વર્ષ જે કઈ ભોજન એને મળતું હોય છે એનાથી જ એને સર્વાઈવ કરવાનું છે. અને વર્તમાન સમયમાં આ એક બહુ મોટી સમસ્યા છે. શુદ્ધ ત્યાં તેલ નહીં હોય, શુદ્ધ નમક નહીં હોય, સારા શાકભાજી નહીં હોય, સારા ન્યુટ્રિશન વાળું ભોજન આવા યુવાનોને નહીં મળતું હોય. તમામ યુવાનોને જે કે ન્યુટ્રિશનની પૂર્તિ કરવી છે, ન્યુટ્રિશનની પૂર્તિ કરવા માટે આ જે ટોનિક જે છે એ શ્રેષ્ઠ વિકલ્પ છે. તો આવા યુવાનોને જે લોકો બહાર રહે છે તે લોકોએ આ ટોનિકનું સેવન જરૂર કરવું જોઈએ. આપણે જે કંઈ ભોજન ખાઈએ છીએ એની અંદર પણ ટોક્સિન હવે આવી ગયા છે. આપણે જે કંઈ પાણી પીએ છીએ તેની પણ શુદ્ધતા હવે પ્રશ્નાર્થ છે. આપણે જે કંઈ હવા જે કંઈ શ્વાસ દ્વારા લઈ રહ્યા છીએ બિલકુલ શુદ્ધ રહી નથી. જાણતે અજાણતે આપણા શરીરની અંદર ખૂબ ઝેર જઈ રહ્યું છે. હવે એ ઝેર બહાર કેવી રીતે કાઢશું? કિડની એ કચરાને યુરિન વાટે આપણા શરીરમાંથી બહાર કાઢે છે. આ ટોનિકની અંદર ગોખરું પાવડર પણ છે. તો ગોખરું શું કરશે? જાણતે અજાણતે જે કંઈ કચરો આપણા શરીરની અંદર ગયો છે, ટોક્સિન આપણા શરીરની અંદર ગયા છે, વિષેલા દ્રવ્યો જે કે આપણા શરીરમાં ગયા છે, એ દ્રવ્યોને બહાર કાઢવા માટે, યુરિન વાટે બહાર કાઢવા માટે કિડનીને ખૂબ મદદગાર સાબિત થશે. આપણને સારી ઊંઘ આવે, આપણી સ્મરણ શક્તિ સારી રહે, માનસિક રોગ આપણને આવે નહીં, આપણે જે કઈ વસ્તુ ભૂલી જઈએ છીએ તે આપણને લાંબા સમય સુધી યાદ રહી શકે. એટલા માટે આપણને ખબર છે કે બ્રાહ્મીનું સેવન કરવું જોઈએ. આપણે બ્રાહ્મી સાંભળ્યું પણ છે. આપણને ઘણા લોકોને ખબર છે કે બ્રાહ્મી એક બ્રેઇન ટોનિક છે. આપણે જે કઈ ટોનિક તમે બનાવવાનો છો તેની અંદર બ્રાહ્મી પણ છે. મોટી ઉંમરના જ લોકો થાય, 50 વર્ષ 60 વર્ષના થાય એટલે કઈ વસ્તુ ક્યાં મૂકી છે એ લોકોને ભૂલાઈ જાય, કારણ કે સ્મરણ શક્તિ ધીરે ધીરે ક્ષીણ થતી જાય. ઘણા લોકો જાણતે અજાણતે બિચારા ગજની બની જાય છે. આવા તમામ લોકો માટે આ ટોનિક ખૂબ મદદગાર સાબિત થશે. આ ટોનિકની અંદર ભૃંગરાજ પણ છે. ભૃંગરાજનું જ્યારે નામ સાંભળીએ એટલે આપણને તુરંત શું થાય કે વાળ માટેનું એક ટોનિક. આ ભૃંગરાજની અધૂરી વ્યાખ્યા છે. ભૃંગરાજ વાળ માટે ખૂબ સારું છે, પરંતુ આપણા શરીરની અંદર ઘણા બધા પોષક તત્વોની પૂર્તિ કરવાનું કાર્ય પણ ભૃંગરાજ કરે છે. ભૃંગરાજ એ ઉષ્ણ છે, એટલે અશ્વગંધાની અંદર જે કંઈ ગુણ છે થોડી માત્રાની અંદર ભૃંગરાજમાં પણ છે. ભૃંગરાજ એ વિષહર છે. આપણા શરીરમાં જે કંઈ ટોક્સિન જે કંઈ જઈ રહ્યા છે એને બહાર કરવાનું કાર્ય પણ ભૃંગરાજ કરે છે. તો તમામ જે કંઈ 6 ન્યુટ્રિશન જે છે એ તમામ થોડી માત્રામાં ભૃંગરાજમાં પણ છે. એટલા માટે આ ટોનિકની અંદર છેલ્લે જે કે આપણે નાખવાનું છે એ ભૃંગરાજ છે. આ જે ટોનિક જે છે એ યુવાનોમાં અને પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સ જે છે તેનું કાર્ય સારી રીતે થઈ શકે એના માટે પણ મદદગાર સાબિત થાય છે. ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સની વાત કરીએ એટલે તુરંત યુવાનોમાં, પુરુષોમાં તુરંત સેક્સ પાવર વધારવાની વાત આવી બધી થતી હોય છે, પરંતુ માત્ર એવું નથી. આ હોર્મોન્સ જે છે એ આપણા શરીરની અંદર શુક્ર ધાતુ જે છે એને સારી રીતે બેલેન્સ કરવાનું પણ કાર્ય કરે છે. શુક્ર ધાતુ જે છે એ કોઈ આપણા શરીરની અંદર કોઈ એક જગ્યાએ હોતી નથી. આપણા આખા શરીરની અંદર શુક્ર વ્યાપક છે. આપણા આખા શરીરની અંદર વીર્ય ફેલાયેલું છે, અને તેનું સિક્રેશન સારી રીતે થઈ શકે, તે આપણા શરીરમાં સારી રીતે કાર્ય કરી શકે, એનું જવાબદારી આ ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સ કાર્ય કરતું હોય છે. તો આ જ્યારે ટોનિક આપણે લઈએ છીએ ત્યારે આ હોર્મોન્સ આપણા શરીરની અંદર સારી રીતે કાર્ય કરી શકે એનું કાર્ય આ ટોનિક કરતું હોય છે. આ ટોનિક જ્યારે આપણે સેવન કરવાનું છે ત્યારે 2 વિકલ્પ આપણી પાસે છે. એનું દૂધ સાથે પણ તમે એનું સેવન કરી શકો અને પાણી સાથે પણ તેનું સેવન કરી શકો. જો તમને ચોખ્ખું દૂધ મળતું હોય, સંપૂર્ણ વિશ્વસનીય દૂધ તમારા ઘરે આવતું હોય, કેમિકલ વગરનું દૂધ તમને જો મળતું હોય, તો આ ટોનિક તમે અડધી ચમચી દૂધ સાથે પણ સેવન કરી શકો.
પરંતુ જો તમને ચોખ્ખું દૂધ મળતું નથી, દૂધ તમને ભાવતું નથી, દૂધની ક્વોલિટી વિશે તમને પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો દૂધ સાથે આ ટોનિકનું સેવન ભૂલથી પણ નહીં કરતા, તો પાણી સાથે કરી શકાય. દૂધ સાથે જ્યારે આ ટોનિકનું સેવન કરવાની આપણે વાત કરીએ છીએ ત્યારે દૂધ સંપૂર્ણ શુદ્ધ હોવું જોઈએ, કેમિકલ વગરનું હોવું જોઈએ, અને બજારમાં વેચાતા મોટા ભાગના પેકેટ દૂધ ક્યારે પણ શુદ્ધ હોતા નથી. સંપૂર્ણ વિશ્વસનીય, તમને 100% ગેરંટી હોય તો જ દૂધ સાથે આ ટોનિકનું સેવન કરજો, નહીતર પાણી સાથે પણ આ સેવન કરી શકાય. શું કરવાનું છે? અડધી ચમચી આ પાવડર લેવાનો છે, તેની ફાંકી મારી જવાનું છે, અને ચોખ્ખું દૂધ મળતું હોય તો તમારે એના ઉપર પીવાનું છે. સવારે પી શકો અથવા તો સાંજે પણ પી શકો. દૂધ સાથે જો સેવન કરવું હોય તો આ ટોનિક માત્ર ને માત્ર સાંજે જ લઈ શકો, કારણ કે સવારે દૂધ લેવાય નહીં. દૂધને છોડીને જો તમારે પાણી સાથે આનું સેવન કરવું હોય તો અડધો ગ્લાસથી 1 ગ્લાસ પાણી લેવાનું છે, એને થોડું હુંફાળું ગરમ કરવાનું છે, અને આ ટોનિક અડધી જ ચમચી એનું સેવન કરવાનું છે, અને તેના ઉપર તમે હુંફાળું પાણી પી શકો. અને પાણી સાથે જ્યારે લેવાનું હોય ત્યારે એને સવારે પણ લઈ શકાશે, સાંજે પણ લઈ શકાશે. સાવધાની એ રાખવાની છે કે આ ટોનિક છે, દાળ ભાત શાક રોટલી નથી. આપણા મનમાં એક ભ્રામકતા હોય છે કે વધારે માત્રામાં લેશો તો એ ફાયદો કરશે. આ ભ્રામકતામાંથી આપણે બહાર જવું જોઈએ, કારણ કે એક સૂત્ર છે, અલ્પ માત્રા બહુગુણમ. ઘણી વખતે ઓછી માત્રામાં તમે લો તો તમને વધારે ફાયદો આપી શકે, અને બહુ માત્રા અલ્પ ગુણમ, વધારે માત્રામાં જો તમે લેશો તો તેને ઓછા ફાયદા પણ મળી શકશે. તો આ ટોનિક છે અને વધારે માત્રામાં લેવાનું નથી. માત્ર ને માત્ર અડધી ચમચી, જે ટેબલ સ્પૂન આપણે લઈએ છીએ તે અડધી ચમચી આનું આપણે સેવન કરવાનું છે. તો આવી રીતે બીજા બજારમાં વેચાતા વિવિધ પ્રકારના ટોનિકના વિકલ્પ રૂપે જો તમે આનું સેવન કરશો તો 14 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના તમામ પુરુષો માટે, યુવાનો માટે આ વરદાન રૂપ ટોનિક છે, તેનું સેવન આપણે જરૂર કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.